સોની દુઃખમાં હબળા દેવ હું નારાયણ મેં હણની માતા એવું કહું છું. પડિયટ વર્ષ બેગો વાઘનું કરનારી માતા એવું કહું છું. અન બરોબર દુઃખની વેળાવન માં નારાયણ મેં હણની માતાને અંબાળી છે ના ચહેરના અંબાળીને બેડા પાર ના કરું મારું નામ માતા નહીં ભાઈ. એટલે ભાઈ આ ચેહરભાઈ નો રોમ એવું કે છે એની ધજા આભલસન સદાય આભલા રહે. હું નારાયણ મેં હણની માતા એવું કહું છું. હું પડિયટના મકોણાની ચેહર એવું કહું છું. આ સભામાં ઘણા સેવકો મારા ચેહરના એવો ઉભા બેઠેલા છે કે જે 4 વર્ષથી મને ચેહરના ઘેર લઈ જવા ફરે છે. બાપુ સાચું ખોટું તો હું નારાયણ મેં હણની માતા મારા રોમે લેખ લખ્યા નહીં. પણ બીજી ફેર આવી હોય બીજી ફેર હું પડિયટના મકોણાની માતા તમારા ઘેર આવીશું. ચૌધરીઓ રબારીઓ ઠાકોરો ભાઈ હું 18 આલમનું દેરું છું. હું મોણેની માતા છું, ભજનનું ભગવાન છું. હું પડિયટના મકોણાની માતા એવું કહું છું. તો કોઈ દાડો દુઃખ જેવા દાડા બધું મારું નામ માતા ને સુખના સોયડા ના કરું મારું કાળી નાગરી. એટલે એ દાડો કોઈ નતું. એ દાડો નીતિનભાઈ ખવડાવવાનો શોખ મારા ઘરનો પહેલાથી હતો. જે દાડો વેળા વેચાતી એ દાડે પડિયટના મકોણાને ખવડાવ્યું હતું નીતિનભાઈ. એ દાડો નીતિનભાઈ ની દુબળી વેળા મારા ભુવાના ઘરની દુબળી વેળા. એ દાડો એ રોમ રૂઠેલો ને વાયર ઉઠેલો. એ દાડ થી અંગાત ચાલુ થયું છે. કદી એની ગાડી નહીં ઉભી રે મારી છે એની ગાડી નહીં ઉભી રે. હું નારાયણ મેં હણની માતા એવું કહું. ચમક જે દાડો દુબળી વેળા હોય એ દાડ પાડોશી કોઈ સમાચાર લેવાય નહીં આવતું. હું નારાયણ મેં હણની માતા એવું કહું છું. રૂપિયા હશે, બંગલા હશે, ગાડીઓ હશે, મોટર હશે અને શેક આવશે ને તો પાડોશી થી 5 જણા પૂછવા હશે. પણ વેરા ના હોય ને કોઈ સકન નહીં. વેરા ના હોય ને વારે ના ચડું મારું મકોણાની માતાનું એવું હું પડિયટના મકોણાની ચેહર એવું કહું છું. રાતના 12 ઓરતો થાય ને ચારે પૂરો ના કરું. સંજય મારું નવું જબરો છે અને મારી વાત જોઈએ છે. તો કોઈ દાડો દુઃખ ને તમારા ઘર હમો લમડો નહીં વાળવા દઉં. હું નારાયણ મેં હણની માતા એવું કહું છું. અને સુખના ખૂટ મારી ના જવું મારું નારાયણ મેં હણની માતાનું વેણ છે. જે ઓના દરબારમાં મોથું નમાવશે દુનિયામાં છો મોથું નહીં નમાવા દઉં. હું રબારીની માતા આગળ આવી. ચૌધરીએ મને ચેહરને બોલાવી હતી. એ દાડ હું પડિયટના મકોણાની માતા નીતિનભાઈ એવું બોલી કે રમેલમાં ધૂણવા તો આવીએ. પણ રમેલ હાની છે ખબર નથી બળ્યું મારું રબારીની માતાનું ધૂણવું. તમે ભુવાને કીધું નતું. એ દાડ હું ચેહરે એવું બોલી દીકરા આલ્યા છે એની રમેલો છે. હું નારાયણ મેં હણની માતા એવું કહું છું. બંધમાં કદી ધૂણી નહીં કદી ધૂણું નહીં. હું નારાયણ મેં હણની ચેહરે એવું કહું છું. દુનિયા થઈ ગયેલું કે હું થવાનું નાગોદ મારું મકવાણાની જડેલી માતા. જબરું કહે છે, ગમનભાઈ જબરું કહે છે, સંજયભાઈ જબરું કહેશું. એવું કહેવાની જરૂર નહીં. દુનિયાને ખબર છે. કરેલો કોમ દેખાય. જેવું ધૂણ્યા હોય ને એવું દેખાય. હું નારાયણ મેં હણની માતા એવું કહું છું. જેવું ગાયા હોય એવું દેખાય. હું પડિયટના મકોણાની માતા એવું કહું છું. બાજુ જેવું બોલે ચેહરમાં વસ્તી રાહ જોઈ તારી જાય છે ને હા નોખી મારા રોમે જે વેળાને જે ટાઈમ ફાળવ્યો છે તમારી ચેહરે એ ટાઈમ જ મેળવશે. પણ ભાવથી આવીશું. ભાવ વગર કોઈ દાડો ભેડી થતી નહીં. કરોડો રૂપિયા ઢગલી કરો તો હું પડિયટના મકોણાની ચેહર એવું કહું છું. મને ગમતો એમને ખોડો બેહાડું છું, ના ગમતો એમને સીટા રાખું છું. તો ભાવથી આવીશું. સદાય તારા ઘેર સહી ના કરતા ચડિયાતી વેળા ના રાખું. મારું નારાયણ મેં હણની માતાનું વેણ છે. કોઈ દાડો આબરૂ લાજ લૂંટાવા નહીં દઉં. મારો રોમ એવું કે છે કદી પૈસા બાપા કરીને ઘેર નહીં આવવા દઉં. હું નારાયણ મેં હણની માતા એવું કહું છું. ધૂણો તો એવું ધૂણજો કોઈ દાડો કોઈને પજી ના લાગવું પડે. નીતિનભાઈ મારો શિવજી એવું કે છે. અને તમે દેવને મોનો તો એવું મોનજો કદી ના પગ ઝાલ્યા કદી બીજા જવું ના પડે. હું નારાયણ મેં હણની છે યાર એવું કહું છું. ઘણા એવું કહેતા કે માતાજી ફરી ફરીને થાકી જાય પણ સુખ ને ડેરીએ ફેટ કઢાવે એવા થઈ જવા શું થાય નીતિનભાઈ? ડેરીએ સેમ્પલ લઈને ફરો ફેટ જુદા જ આવશે પણ એક જ ડેરી ચાલુ રાખો તો મેળવશે. એટલે હું ચેહર એવું કઉ છું. મારો ચેહરભાઈ નો રોમ એવું કે છે. એટલે આ ચેહર બહુ જબરી છે ભાઈ. અને સદાય ગોમની ની લાજ રાખી છે. પરંપરા ના રાખત મારું રબારીની માતાનું વેણ છે. એની પેઢીનો દેવ વગર કોઈની પેઢીનો ઉદ્ધાર થયો નહીં. હું રબારીની માતા એવું કઉ છું. અને જેનો સુખમાં દેરો મળ્યો છે ને એની કદર નહીં હોય. પણ જેને દુઃખ જોયું છે દુઃખમાં દેરો મળ્યો છે એની પેઢીમાં કોઈ દાળ દુઃખ નહીં આવે. હું રબારીની માતા એવું કઉ છું. અને વેળા સમય પળ બને તમારા વખમાંથી પોણી આવે બરોબર એમ ઘરે મારી ચેહર ચોજી વસ બેની થાય અને પોણી ધરા પર પડે ના પેલા ના જેનું મારું મકવાણાની માતાનું